નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ સાથે નવા જોડાયેલા છે તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેના બાજુમાં આપેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો કે જેથી અમારા તમામ વિડીયો તમને નોટિફિકેશન દ્વારા ડેલી મળતા રહે। અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે અમારી YouTube ચેનલની અંદર આપેલા પ્લેલિસ્ટમાં તમે દરેકે દરેક ટોપિકના તમામ વિડીયો જોઈ શકો છો। ધોરણ 12 સાયન્સ ગણિત વિષયમાં પ્રકરણ નંબર 5 સાતત્ય અને વિકલનમાં લાસ્ટ લેક્ચરમાં આપણે લઘુગુણક કે વિકલનની રીતથી વિકલન કરો, ઓકે, આપેલા વિધેયનું લઘુગુણક કે વિકલનની રીતથી વિકલન કરો આ ટોપિક આપણે ફિનિશ કર્યો। એના સારા એવા એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરી, બેઝિક એક્ઝામ્પલ અને બે સ્ટેપ વાળા એક્ઝામ્પલ, એટલે કે બે પદ સરવાળામાં આપ્યું હોય કે બાદબાકીમાં આપ્યું હોય એવા એક્ઝામ્પલ, બરાબર કે નહીં? ઓકે, તો આજે આપણે આ લેક્ચરમાં એક નવા ટોપિકની વાત કરીએ કે જે છે આપણું પ્રચલ વિધેયનું વિકલન। ઓકે, હવે પહેલું વસ્તુ કે ખબર કઈ રીતે પડે કે આ ટોપિકનો એક્ઝામ્પલ છે। જે રીતે લઘુગુણક કે વિકલન ટોપિકમાં આપણે સમજ્યા હતા કોન્સેપ્ટ, એક વિધેયની ઉપર બીજું વિધેય દેખાય તો આપણે લઘુગુણક કે વિકલનની રીતથી દાખલો ગણવાનો। તો એ જ રીતે જો પ્રચલ વિધેયની અંદર વાત કરીએ આપણે સમજીએ એનો સ્ટેપ બાય સ્ટેપ કોન્સેપ્ટ, ઓકે, કે આપણને દાખલો આપ્યો હોય તો એમાં શું દેખાય તો આપણે આ ટોપિકથી એનો એક્ઝામ્પલ ગણવાનો છે, બરાબર? તો સમજીએ સ્ટેપ બાય સ્ટેપ। તો આજે આપણે આ લેક્ચરમાં પ્રચલ વિધેયનું વિકલન એનો પહેલા આપણે સ્ટેપ બાય સ્ટેપ કોન્સેપ્ટ સમજીએ અને એના પછી એક્ઝામ્પલ સમજીએ, બરાબર? તો સમજો પહેલું વસ્તુ કે રકમમાં x બરાબર અને y બરાબર આ બે પદ આપ્યા છે। x બરાબર t ના ફોર્મનું એક વિધેય આપ્યું છે અને y બરાબર બી t ના ફોર્મનું એક વિધેય આપ્યું છે, ઓકે, અને dy by dx શોધો। તો dy by dx શોધો। આવી રકમ હશે, આ રીતની રકમ હોય ત્યારે આપણે પ્રચલ વિધેયનું વિકલન આ ટોપિકનો એક્ઝામ્પલ છે એ રીતે સમજવાનું, બરાબર? જો આ રીતે જો x બરાબર થીટાના ફોર્મનું વિધેય અને y બરાબર બી થીટાના ફોર્મનું વિધેય આપ્યું હોય અને તો dy by dx શોધો, આ રીતનું કીધું હોય, બરાબર? તમને t ફોર્મમાં હોઈ શકે, થીટાના ફોર્મમાં હોઈ શકે, બટ x બરાબર બી અલગ અને y બરાબર બી અલગ, આ રીતે જ્યારે બી આપ્યું હોય તો આપણે કયો ટોપિક સમજવાનું કે પ્રચલ વિધેયની રીતે વિકલન કરો આ ટોપિકનો એક્ઝામ્પલ છે, બરાબર? તો પહેલા ઓળખતા આવડી ગયું એક્ઝામ્પલ, ઓકે। તો હવે આમાં કરવાનું શું એ સમજીએ કે આ x બરાબર t ના ફોર્મનું વિધેય આપ્યું તો આપણે આ x નું t ની સાપેક્ષે વિકલન શોધવાનો, એ જ રીતે આ y નું બી t ની સાપેક્ષે વિકલન શોધવાનું, ઓકે। હવે આપણે dy by dx શોધવું છે તો એનું સૂત્ર જુઓ કે dy by dx બરાબર ઉપર મૂકો dy by dt, આરુએ કેમ તો ઉપર dy છે એટલે ઉપર dy by dt મૂકવાનું, નીચે dx તો dx by dt મૂકો, dx by dt। અને હવે આ બંનેનો આન્સર જે આવે એની અંદર મૂકો એટલે શું મળે dy by dx, બોલો ક્લિયર? એ જ રીતે જો થીટાના ફોર્મમાં હોય તો x નું થીટાની સાપેક્ષે વિકલન કરો અને y નું બી થીટાની સાપેક્ષે વિકલન કરો અને એના પરથી આપણે સમજો dy by dx શોધવું હોય તો dy by dx બરાબર ઉપર dy તો અહીંયા મૂકીએ dy by d થીટા અને ભાગાકારમાં બી dx by d થીટા, dx by d થીટા, બોલો ક્લિયર? તો તમને જ્યારે આ રીતે x અને y અલગ આપ્યું હોય અને dy by dx શોધવાનું હોય તો આપણે પ્રચલ વિધેયની રીતથી વિકલન કરવાનું છે, એ ટોપિકનો એક્ઝામ્પલ છે એવું સમજવાનું, ઓકે। અને સ્ટેપ બાય સ્ટેપ આ સ્ટેપ ફોલો કરવાના, પહેલું x નું t ની સાપેક્ષે, y નું t ની સાપેક્ષે અને પછી આપણો આ સૂત્રનો ઉપયોગ કરીને સાદુરૂપ આપીને જવાબ શોધવાનો, બોલો ક્લિયર? તો સમજીએ આપણે આ ટોપિકના એક્ઝામ્પલ। તો હવે આપણે પ્રચલ વિધેયનું વિકલન આ ટોપિકમાં ઉદાહરણ નંબર 34 ની વાત કરીએ, બરાબર? ઉદાહરણ નંબર 34। તો સમજો રકમ કઈ રીતે આપી, જો x બરાબર a cos થીટા અને y બરાબર a sin થીટા હોય તો dy by dx શોધો।
ઓકે, તો સમજો આપણે કોન્સેપ્ટ સમજ્યા એ રીતે x બરાબર થીટાના ફોર્મનું વિધેય આપ્યું અને y બરાબર બી થીટાના ફોર્મનું વિધેય છે, તો આપણો પ્રચલ વિધેયની રીતે વિકલન કરવાનું. બોલો ખ્યાલ આવી ગયો? ઓકે, તો આપણે હવે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે પહેલા x બરાબર લખો કે x બરાબર a cos થીટા. હવે શું કરીએ આપણે થીટાની સાપેક્ષમાં વિકલન કરવું પડશે. કેમ? તો થીટાના ફોર્મનું વિધેય આપ્યું તો એ બંને બાજુ d બાય d થીટા લખીએ, અહીંયા બી d બાય d થીટા, આ a cos થીટા એમનું એમ. હવે અહીંયા dx બાય d થીટા એમનું એમ, અને આ a આપણે અહીંયા કોન્સ્ટન્ટ એટલે બહાર નીકળે કે નહીં, અને અહીંયા લખીએ d બાય d થીટા ઇન્ટુ cos થીટા, આ a એમનું એમ. હવે સમજો cos થીટાનું વિકલન શું થાય? માઇનસ sin થીટા, તો અહીંયા મૂકીએ આપણે માઇનસ sin થીટા. હવે આ માઇનસ બહાર કાઢો તો માઇનસ a sin થીટા કોના બરાબર? dx બાય d થીટા. બોલો ખ્યાલ આવી ગયો? તો પહેલું આપણે dx બાય d થીટા શોધ્યું, કોનો ઉપયોગ કરીને? x બરાબર a cos થીટાનો ઉપયોગ કરીને. એ રીતે આપણે y બરાબર a sin થીટાનો ઉપયોગ કરીને dy બાય d થીટા શોધીએ. ઓકે, તો પહેલા લખો y બરાબર a sin થીટા. હવે આના ઉપરથી dy બાય d થીટા શોધવું હોય તો બંને બાજુ શું લગાવીએ? d બાય d થીટા. તો અહીંયા d બાય d થીટા, અહીંયા બી d બાય d થીટા, a sin થીટા. ઓકે, હવે આ a બહાર કાઢીએ તો એ કોમન, અહીંયા d બાય d થીટા, અહીંયા sin થીટા. બોલો ખ્યાલ આવી ગયો? આ a એમને એમ. આ sin થીટાનું વિકલન શું થાય? cos થીટા. બરાબર કે નહીં? sin થીટાનું વિકલન cos થીટા અને cos થીટાનું વિકલન માઇનસ sin થીટા. બરાબર? આ યાદ છે ને ફોર્મ્યુલા? જો તમને હજુ બી ફોર્મ્યુલા યાદ ના હોય તો પહેલા તમે એ ફોર્મ્યુલા દરેકે દરેક વિકલનના દરેકે દરેક ફોર્મ્યુલા અને એના તમામે તમામ કોન્સેપ્ટ એટલે કે ગુણાકારનો નિયમ, ભાગાકારનો નિયમ અને સાંકળનો નિયમ, આ કોન્સેપ્ટ ક્લિયર કરો. ઉપર આઈ બટનની અંદર તમને લિંક આપી હશે. બરાબર? એ લિંકની અંદર તમામે તમામ વિડીયો આપેલા છે. તે તમામે તમામ વિડીયો એમાં ગણાવેલા એક્ઝામ્પલોની પ્રેક્ટિસ કરો કે જેથી તમારો એ કોન્સેપ્ટ ક્લિયર થાય. બરાબર? તો હવે સમજીએ આમાં આ શું મળ્યું આપણું? dy બાય d થીટા. ઓકે, હવે શોધવાનું શું આપણે? dy બાય dx. તો આપણું સૂત્ર શું? કે dy બાય dx બરાબર dy બાય d થીટા ડિવાઈડ બાય dx બાય d થીટા. ઓકે, તો dy બાય d થીટા નો આન્સર શું છે? a cos થીટા. તો અહીંયા મૂકો a cos થીટા. અને dx બાય d થીટા નો આન્સર શું? માઇનસ a sin થીટા. તો અહીંયા મૂકો માઇનસ a sin થીટા. બરાબર? હવે a કેન્સલ કે નહીં? તો આ માઇનસ ને ઉપર લઈએ અને cos ભાગ્યા શું વધે? cos થીટા ભાગ્યા sin થીટા. તો dy બાય dx બરાબર માઇનસ અને cos ભાગ્યા sin થીટા એટલે ત્રિકોણમિતિનું સૂત્ર છે. શું સૂત્ર? cot થીટા થાય. બરાબર? તો અહીંયા મૂકીએ આપણે cot થીટા, જે આપણો જવાબ dy બાય dx બરાબર માઇનસ cot થીટા. બરાબર કે નહીં? તો આપણે આ લેક્ચરમાં પ્રચલ વિધેયનું વિકલનનો કોન્સેપ્ટ સમજ્યા અને એક ઉદાહરણ નંબર 34 સમજ્યા. બરાબર? કે જેમાં સ્ટેપ બાય સ્ટેપ સમજ્યા કે કઈ રીતે આપણે આ ટોપિકનો એક્ઝામ્પલ ગણવાનો કે x આપ્યું હોય તો એનું થીટાના ફોર્મનો વિધેય હોય તો થીટાના સાપેક્ષમાં વિકલન કરો, y થીટાના ફોર્મનું વિધેય હોય તો એનું થીટાના સાપેક્ષમાં વિકલન કરો, અને એના પછી dy બાય dx નો આ સૂત્ર લખો અને એમાં આ બંનેનો જવાબ જે આવ્યો હોય એ મૂકો અને સાદુરૂપ આપો. જો કોઈ ત્રિકોણમિતિનું સૂત્ર એપ્લાય થતું હોય તો એ મૂકો અને સાદુરૂપ આપીને એનો જવાબ લાવો. બરાબર? એટલે લાસ્ટમાં શું મળે આપણું? dy બાય dx. ઓકે, તો આપણે આ ટોપિકના બીજા એક્ઝામ્પલ સાથે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. થેન્ક યુ.